તું જેની પાસે છે એને તારી કદર નથી। અરે તું જેની પાસે છે એને તારી કદર નથી અને જેને તારી કદર છે એની પાસે તું નથી। हेलो जान सॉरी प्लीज माफ करी दो। હું પછી વાત કરું, મૈયતમાં બેઠો છું। કેમ કોણ મરી ગયું? મારી ફિલિંગ। मैं फिर से निकलूंगा जिंदगी की तलाश में, बस दुआ करना दोस्तों इस बार किसी से मोहब्बत ना हो।